नमस्कार विद्यार्थी मित्रों, मारी YouTube चैनल संजय पटेल में आप सबनो हार्दिक स्वागत छे। मित्रों, आजना वीडियो नी अंदर अपने धोरण 10 विषय छे संस्कृत, जेनो पाठ 9मो के जेनु नाम छे चक्षुष्मान अंध एव। आ पाठना स्वाध्यायना सोल्यूशन विषय જોવાના છીએ। विद्यार्थी मित्रों, जो તમે મારી चैनल માં નવા હોય તો મારી चैनल ने जरूर થી સબસ્ક્રાઇબ કરો, વિડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો જેથી મારા આગળના તમામ વિડિયો પણ આપને મળતા રહે। તેમજ મિત્રો, ધોરણ 10 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ તેમજ વિડિયો જોવા મળશે। તેમજ મિત્રો, આ વિડિયોના ડિસ્ક્રિપ્શનની અંદર પણ તમને તેની લિંક આપવામાં આવી છે, જેની મદદથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો। तो आशा राखू छू आपने अमारी एप्लिकेशन पसंद आवशे, जरूर डाउनलोड करजो। तो चलो मित्रों, हवे शुरू करिए पाठ 9मो चक्षुमान एव मनुष्य। प्रश्न 1, अधोलिखितेभ्य विकल्पेभ्य समुचितम उत्तरम चिनुत। पेलू, इंद्रियः स्वसमुत्थापितम रजः किं कलुषयति। तो जवाब आवशे ग दृष्टिम। बीजू, कपिता बुद्धि की न पश्यति। तो जवाब आवशे घ आत्मदोषम। त्रीजु, कुपितस्य स्वदेवस लीलाया लीलात पूर्व किम न गलति। तो जवाब आवशे क तपः। चौथु, कुपितस्य पूर्वम अयशः खाली जिज्ञा अनंतरम अधरः। तो जवाब आवशे ख स्फुरति। बीजु, शैलुषः शब्दस्य कः अर्थः। तो जवाब आवशे ख नट। छठू, वृत्त मुक्ता चित्त वृत्ति किद्रशी इव। तो जवाब आवशे हार यष्टि। प्रश्न 2, एक वाक्य ने संस्कृत भाषायाम उत्तरम लिखत। पेलू, कृत बुद्धयः कथम पश्यन्ति। तो कृत बुद्धयः विशुद्धया धिया असतः सतो वा सर्वान अर्थान पश्यन्ति। बीजू, धर्म क्रोधयो एकत्र वृत्ति किद्रशी। तो धर्म क्रोधयो एकत्र वृत्ति पय पावकयोरिव निसर्गति रोधिनी अस्ति। त्रिजु, कोप कलुषिता मति किम न विमृशति। तो कोप कलुषिता मति कार्यम अकार्य वा न विमुश्रति। चौथो प्रश्न, मुनिवेशस्य का अनुचिता। तो मुनिवेशस्य हारयष्टि इव वृत्त मुक्ता चित्त वृत्ति खलु अनुचिता। पांचमु, क्रोधांधस्य किम अंधकारी भवति। तो क्रोधांधस्य विद्या अंधकारी भवति। छठु, दुर्वासा किद्रशेन चेतसा तापसाकल्पम वहति। तो दुर्वासा शैलुषः इव वृथा वहति कृत्रिमम उपसमुन्यस्येन चेतसा तापसाकल्पम। प्रश्न 3, समास प्रकारम लिखत। पेलु, मंगल पटहेन तो कर्मधारय समास, साधु सेवितः तृतीया तत्पुरुष समास, कृत बुद्धयः बहुव्रीहि समास, कोप कलुषिता तृतीया तत्पुरुष समास, धर्म क्रोधयो इतरेतर द्वंद्व समास, विषपाद स्पश्य तो उपपद समास, विषमय पादपः षष्ठी तत्पुरुष समास। प्रश्न 4, संधि विच्छेद कुरुत। पेलु, साधु सेवितो सम, तो साधु सेवितः प्लस अयम, चक्षु रिक्षते तो चक्षु वत्ता इक्षते, ततो भ्रुकुटी तो ततः वत्ता भ्रुकुटी, अंध एव तो अंध वत्ता एव। पांचमु, रेखांकित पदानाम स्थाने प्रकोष्ठात उचित पदम चित्वा प्रश्नवाक्यम रचयत। पेलु, पितामह सुधीरम उवाच तो कह सुधीरम उवाच। बीजू, आरंभे तपो गलती तो कदा तयो तपो गलती, कुपितस्य मति कर्तव्यम मव कर्तव्यम न विमृशति तो कस्य मति कर्तव्यम मकर्तव्यम न विमुश्रति। चौथु, कुपिता बुद्धि आत्मदोषम न पश्यति तो किद्रशी बुद्धि आत्मदोषम न पश्यति। प्रश्न 6, अधोलिखितानां प्रश्नानां उत्तराणि मातृभाषायां लिखत। पेलू,
દુર્વાસાએ કોને શાપ આપ્યો અને શા માટે? તો દુર્વાસાએ બ્રહ્માજીની સભામાં દુર્વાસા મુનિ સામવેદના મંત્રનું ગાન કરતા હતા ત્યાં બીજા એક મુનિ સાથે ઝઘડી પડ્યા અને મંત્ર ગાનમાં ભૂલ થઈ ગઈ. આથી દેવી સરસ્વતીને હસવું આવ્યું. દુર્વાસા આ જોઈને ક્રોધિત થયા અને તેમણે સરસ્વતીને મૃત્યુલોકમાં અવતરવાનો શ્રાપ આપ્યો. બીજો પ્રશ્ન, ધર્મ અને ક્રોધનું સાથે હોવું તે કોના સમાન છે? તો ધર્મ અને ક્રોધનું સાથે હોવું તે પાણી અને આગના સાથે હોવા સમાન છે. ધર્મ સાથે ક્રોધનું હોવું એ સ્વભાવથી વિરુદ્ધ છે, આમ પાણી અને આગ સાથે હોય તે વિરોધી બાબત છે. પ્રશ્ન ત્રણ, બ્રહ્મા દુર્વાસાને નટ સાથે કેમ સરખાવે છે? તો નટ મનથી અશાંત હોય ત્યારે પણ કૃત્રિમ રીતે તપસ્વીનો વેશ ધારણ કરીને એનો અભિનય કરે છે, તેમ દુર્વાસા મુનિમેશમાં હોય ત્યારે સદાચારવાળા હોવા જોઈએ, પણ તેઓ સદાચાર રહિત અને મનોવૃત્તિ ધરાવનાર કૃત્રિમ તપસ્વી જેવા ભૂમિકા ભજવી રહ્યા છે. આ કારણે બ્રહ્મા દુર્વાસાને નટ સાથે સરખાવે છે. ચોથો પ્રશ્ન, દુર્વાસાના જટાવલકલ કોના જેવા છે, શા માટે? તો દુર્વાસા મુનિના જટાવલકલ એક મુનિને છાજે તેવા લોકોને શાંતા આપનારા નથી, તે લોકોનો વિનાશ કરનાર ઝેરના ઝાડ જેવા બની ગયા છે. દુર્વાસાના મુનિવેશમાં હારમાળા જેવી સદાચાર રહિત મનોવૃત્તિ અનુચિત થઈ ગઈ છે. પાંચમો પ્રશ્ન, બ્રહ્મા ક્ષમા અંગે શું કહે છે? તો બ્રહ્મા દુર્વાસા મુનિને કહે છે કે ક્ષમા સર્વ પ્રકારની તપસ્યાઓનું મૂળ છે. અન્યના દોષ જોવામાં નિપુણ દ્રષ્ટિની માફક કોપવશ થયેલી બુદ્ધિ પોતાના દોષને જોઈ શકતી નથી. મહાન તપના ભારને વહન કરનારી શક્તિ અને બીજાના દોષ જોવાની વૃત્તિ વચ્ચે ઘણું મોટું અંતર હોય છે. અતિશય રોષે ભરાયેલા માણસ આંખો વાળો હોવા છતાં અંધ જ છે. પ્રશ્ન સાત, નીચેના પર ટૂંક નોંધ લખો. પેલું, ક્રોધની શારીરિક અસરો. તો ક્રોધ એવો મનનો વિકાર છે કે જેનાથી બુદ્ધિશાળી પુરુષની બુદ્ધિ પણ મલિન થઈ જાય છે. તે કરવા યોગ્ય અને ન કરવા યોગ્ય કર્મોનું સ્વરૂપ સમજી શકતો નથી. ગુસ્સે થયેલની પ્રથમ વિદ્યાનાશ પામે છે, તેની ભ્રમર તણાય છે, પહેલા આસક્તિ અને લાલાસ ઇન્દ્રિયો પર હુમલો કરે છે, ક્રોધ કરનારનું તપ ગળી જાય છે અને પછી પરસેવો વહેવા લાગે છે, ક્રોધી વ્યક્તિની અપકીર્તિ થાય છે. જ્યારે તે ક્રોધ કરે છે ત્યારે તેનો હોઠ ફરકે છે અને શરીરના અન્ય અંગો કાપવા લાગે છે. પ્રશ્ન બે, દુર્વાસાનો બ્રહ્માનો દુર્વાસાને ઠપકો. તો દુર્વાસા મુનિએ દેવી સરસ્વતીને આપેલા શાપનો હર્ષચરિતના પ્રથમ ઉચ્છવાસમાં કવિ બાણભટ્ટે ઉલ્લેખ કર્યો છે. પછી બ્રહ્માજીએ દુર્વાસાને આપેલા ઠપકાની વાત કરી છે. બ્રહ્માજીની સભામાં દુર્વાસા મુનિ સામવેદના મંત્રનું ગાન કરતા હતા ત્યારે તેઓ અન્ય મુનિ સાથે ઝઘડી પડ્યા અને મંત્ર ગાનમાં ભૂલ થઈ ગઈ. આથી દેવી સરસ્વતીને હસવું આવ્યું. આ જોઈને દુર્વાસા ક્રોધવશ થઈને સરસ્વતીને શાપ આપી બેઠા. બ્રહ્માજીએ દુર્વાસાને ઠપકો આપતા કહ્યું કે ક્ષમા સર્વ પ્રકારની તપસ્યાઓનું મૂળ છે. તેમણે દુર્વાસાને કહ્યું કે બીજાના દોષ જોવામાં નિપુણ દ્રષ્ટિની માફક કોપવશ થયેલી બુદ્ધિ પોતાના દોષને જોવામાં અસમર્થ હોય છે. અત્યંત રોષે ભરાયેલો માણસ આંખો વાળો હોવા છતાં આંધળો જ રહે છે. પ્રશ્ન આઠ, યથા યોગ્યમ સંયોજ્ય પૂર્ણા વાક્યમ રચયત. તો પેલું, આરંભે તપો ગલતી તો પશ્ચાત સ્વેદ સલિલમ. બીજું, આદ્રો ઇન્દ્રિયાણી રાગઃ સમાસ્કંદતી તો ચરમમ ચક્ષુઃ. ત્રીજું, પ્રથમમ અંધકારી ભવતી વિદ્યા તો તથો ભ્રુકુટી. ચોથું, પૂર્વમ અયશઃ સ્ફુરતી તો અનંતરમ અધરઃ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ નવ ચક્ષુમાન અંધ એવ ના સ્વાધ્યાયનું સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળના પાઠનું સ્વાધ્યાય સોલ્યુશન મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ ધોરણ 10 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન મેળવવા પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે. ત્યાં સુધી આવજો.